ખાલી આના જ કારણે છે કે ભાઈ એ આવી સંસ્થા લે છે. એ જે એક ટીસોલ સંસ્થા છે ને એ પેલી એક જેમ આપણે એલટાઈ છે ને આપણે ત્યાં એવી ટાઈપની સંસ્થા છે. એટલે આ સેલ્ટા ને એવા અમુક બીજા બે આના જ કારણે છે કે ભાઈ એ આવી સંસ્થા લે છે. એ કર્યા હોય તો અમુક કાઉન્સિલ નું યંગ લર્નર્સ નું ને એ બધું હોય છે ને એમાં તમને જે ટ્રેનર બને કે બધું હોય ને એમાં એ લોકો એ સેલ્ટાનું સર્ટિફિકેટ એક્સેપ્ટ કરે છે. પણ સાથે કેવું કે જેમ કે મેં સેલ્ટા નતું કરેલું પણ મેં ઈએલટી માં એમફિલ કરેલું હતું. તો એ વસ્તુ મારી એક્સેપ્ટ થયેલી કેમ કે એ રિસર્ચ ડિગ્રી કેવાય અને ઇંગ્લિશ લેંગ્વેજની જ છે. એટલે એ હિસાબે એ સરખા ગણાય. એટલે પેલા જે સર પૂછતા હતા ને એવી રીતે પૂછતા હતા કે આ કે બિલકુલ કઈ અલગ વસ્તુ છે એવું નથી. કોન્ટેન્ટ સરખી જ વસ્તુ છે. બરાબર. એટલે સેન્ટા પેલો ટીપીઓ ચલાવે છે એ તો નહીં? ટીપીઓ એનું છે ને પ્રાઇમરી ટીચર્સ માટે અને બધા ટીચર્સ માટેના કોર્સિસ ચલાવે. એક જ મિનિટ હું તમને કહું. આ છે ને કેમ્બ્રિજની એ છે. કેમ્બ્રિજનું ટીચિંગ એ છે ક્વોલિફિકેશન છે. એટલે કોઈ પણ ટીચર હોય ને એ લોકો આ સેલ્ટાનું એ કરે. એટલે જે કેમ્બ્રિજ એ ખરા ને યુનિવર્સિટી એ લોકોના એમાંથી રન થાય છે. એટલે લેંગ્વેજ અસેસમેન્ટ ઇંગ્લિશ માટે એટલે એનું ફૂલ ફોર્મ થાય છે સર્ટિફિકેટ ઇન ટીચિંગ ઇંગ્લિશ ટુ સ્પીકર્સ ઓફ અધર્સ લેંગ્વેજીસ એવું. બરાબર. એમાં અલગ અલગ જેમ કે એક અમારી સાથે વાળા ટીચર હતા તો એમણે કંઈક સિંગાપુર જઈને આ જ કોર્સ કર્યો. એટલે એમને એવું કેવું હતું કે સિંગાપુરમાં 6 મહિના એ રહ્યા ને તેમ છતાં અહીંની ફીસ કરતા એમને જાણે કે ત્યાંની એમાં સસ્તું પડ્યું. એમણે ત્યાં જઈને કર્યું. એવું બધું અમુક કરતા હોય છે. પણ મને તો મારા ભણવામાં ઓલરેડી પહેલા મેં આ કરેલું એ હિસાબે જેમાં આઈએલટીએસ નું એક્ઝામિનરશીપ ને એ બધું હતું ને તો એમાં આ રિસર્ચ ડિગ્રી એને એક્સેપ્ટેબલ હતી. હેલો કોણ છે? છે મારો ભત્રીજાનો ભાણો છે. અચ્છા. બાંધી તો તું ના એ તો આજુબાજુ ફર્યા જ કરે. કોવિડ ટાઈમમાં મારે ક્લાસ હું લેતી હોઉં ને ટેબલ પર બાજુમાં મારી દીકરી બેઠી હોય એનો ક્લાસ પતાઈને આવી જાય દોડીને. એને મજા આવતી હોય. અરે એ તો ટેબલમાં નીચે બેસી જાય મારા પગ પાસે બેસી જાય ક્યાં ક્યાં ફરતું હોય. આપણે ક્લાસ લેવાનો. હિરેનભાઈ તો હવે આપણે લગભગ કેટલા જોડાયા છે આપણે શરૂ કરીએ પણ હવે બને તો 10 દિવસ 5 મિનિટ ઓકે. બધા જે કલ્પેશભાઈ છે, મોહમ્મદભાઈ છે, દીપિકા, ગુડ ઇવનિંગ એવરીવન. ગુડ મોર્નિંગ. દીપલબેન છે, દીપિકાબેન છે, બધાનું આપણે લિંગ્વા ઓડિસીમાં સ્વાગત કરીએ છીએ. આપણે 2 મિનિટમાં આપણે શરૂ કરીએ છીએ. મિત્રો, ભાષા અધ્યાપન માટેની વાતો બહુ અત્યારે એવી ચાલી રહી છે. ઘણા લોકો એવું કહેતા કે ભાષા ભણાવીએ તો શું બાબત છે, કોઈ પણ ગુજરાતી હોય કે કોઈ પણ આપણે ઇંગ્લિશને એઝ અ સેકન્ડ લેંગ્વેજ તરીકે કેવી રીતે ભણાય. શરૂઆતના તબક્કે ડાયરેક્ટ મેથડ, પછી ગ્રામર મેથડ, ટ્રાન્સલેટેડ મેથડ અને છેલ્લે આપણે સ્ટ્રક્ચર એપ્રોચ જેવી મેથડથી પણ આપણે ટેક્સ્ટ બુક લખાતા હતા અને આપણે ભણાવતા હતા અને એ રીતે આપણે ભણ્યા. પછી એક જમાનો એવો કોમ્યુનિકેટિવ એપ્રોચ આવ્યો અને કોમ્યુનિકેટિવ એપ્રોચ આવવાથી આપણી ભાષા છે અને એમાં પછી મોડિફાઈડ કોમ્યુનિકેટ એટલે મોડકોમ એપ્રોચથી આપણા ટેક્સ્ટ બુક છે પહેલા ધોરણથી માંડી 12 ધોરણ સુધીના લખાયા એ રીતે કામ થાય છે. હવે મોડકોમ એપ્રોચના નાના વિભાગો છે, નાના એના સબસેટ છે. એ પ્રમાણે આપણે એમાં શું કરવું જોઈએ?
કે જેના લીધે એક ઇંગ્લિશનો લર્નિંગનો માહોલ પેદા થાય ઇન ક્લાસરૂમ ટુ ક્રિએટ ધ એટમોસ્ફિયર ઇન ધ ક્લાસરૂમ. અને એવા એટમોસ્ફિયરમાં છે સ્ટુડન્ટ છે, લર્નર છે, એ ઓટોમેટિકલી એવું વાતાવરણ પેદા થાય કે એ શીખવા માટે પ્રેરાય. તો એવો માહોલ માટે આજે આપણે મળ્યા છીએ. તો નંદનભાઈ, આપનું પણ સ્વાગત છે. નંદનભાઈ બે પણ જોડાયા છે. તો હવે આપણે શરૂ કરીએ છીએ. 3 મિનિટ છે તો આપણા મેમનો આપણી સાથે જોડાયેલા છે. એને ટૂંકમાં આપણે એના મેમ કહીએ છીએ. એમનું આખું નામ તો અના આર્ચવિતા સચ્ચા, ડોક્ટર છે, પોતે પીએચડી કરેલ છે એકેડેમિકમાં. અને એમની શરૂઆત છે એ વનબંધુ જે પ્રોજેક્ટ હતો એમાં ઇંગ્લિશના પ્રોગ્રામર તરીકે એમને શરૂઆત કરી. અને પછી એમને એચ.એમ. પટેલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇંગ્લિશ રિસર્ચ એન્ડ ટ્રેનિંગ વલ્લભ વિદ્યાનગરમાં પણ પોતાની ફરજ ત્યાં ઇંગ્લિશ માટે MELTમાં બધામાં કામ કર્યું છે. અને હાલ તેઓ સેન્ટ ઝેવિયર્સ જે સારામાં સારી જે અમદાવાદની આપણે ગુજરાતની જે કોલેજ છે ઇંગ્લિશ માટેની, અત્યારે ઓટોનોમસ છે, એ ડીમ યુનિવર્સિટી જ બનવાની છે. એના એચઓડી છે ઇંગ્લિશના. અને આપણે ખરેખર લકી છીએ, આપણે નસીબદાર છીએ કે આપણે આજે એમના હાથે સદભાગ્ય આપણું છે કે આપણે એમના નીચે ક્લાસ લઈ રહ્યા છે. અને બેનનું પણ ખૂબ ખૂબ સ્વાગત. અને આપણે આજે તબક્કે બાને મળ્યા છે એટલે એમનો પણ આપણે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને સ્વાગત કરીએ છીએ. અને એમને બહોળો અનુભવ છે. એમને ટેક્સ્ટ બુકમાં પણ ઘણું કામ કર્યું છે. પહેલા ધોરણથી માંડી પહેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું મોટા ધોરણના બાળકો માટે અને કોલેજના ટેક્સ્ટ બુકમાં પણ એમને ઘણી જગ્યાએ પોતાનો આપ્યું છે કોન્ટ્રીબ્યુશન. એટલે એમની પાસે બહોળો અનુભવ છે. એમને એકલો કોલેજના જે મોટા જે સ્ટુડન્ટ્સ હોય એમને જે લિટરેચર ભણાવવાનું તો છે જ અનુભવ, પણ નાના બાળકો જે હોય, પહેલા ફર્સ્ટ સ્ટાન્ડર્ડના જે કામ કરતા બાળકો, એમનો પણ એમની પાસે બહુ સારો એવો અનુભવ છે. ટેક્સ્ટબુક લખે છે એટલે ગ્રાસરૂટ લેવલ સુધીનો એમની પાસે બહોળો અનુભવ છે. અને એ બહુ ઈગર રહે છે આવું શીખવા માટે કે ટીચરો માટે એમને બહુ એમની મનમાં એમ કે ભાઈ જો બધા શિક્ષકો કંઈ શીખતા હોય તો આ એક સારું કાર્ય છે. એટલે અત્યારે તો નહીં કોઈને ટાઈમ નથી હોતો. અને એ આપણે જે ટાઈમ નક્કી કરે એ પ્રમાણે ટાઈમ જોડાવો એટલે બહુ અગત્યની બાબત છે. એટલે આપણે શરૂઆતથી જ એમને સ્વાગત પણ કરીએ છીએ અને એમનો આભાર માનીએ છીએ, પણ પહેલા પણ માની લઈએ છીએ કે જોડાય. એટલે હવે હું મેમને વિનંતી કરું છું કે મેમ આપ શરૂ કરો. વેલકમ એન્ડ થેન્ક યુ મેમ. થેન્ક યુ સર. થેન્ક યુ કરશનભાઈ. તમે તો બહુ બધું ઇન્ટ્રોડક્શન આપી દીધું. હું તો ખાસ મને બહુ જ ખુશી થાય છે તમારા મધ્ય આવવાથી. એવું કોઈ આમ આપણે વાતચીત કરવા માટે ભેગા થયા છે, જેમ હંમેશા સરને જ્યારે અમે મળીએ છીએ, નંદન સર, આપણે બધા જ્યારે પણ મળ્યા છે, વાતચીતનો સમય હોય છે કે આપણે ગીવ એન્ડ ટેક ઓફ આઈડિયાઝ કરીએ છીએ. આઈ થિંક દેટ ઇઝ વેર ઓલ ઓફ અસ લર્ન, રાઈટ? એટલે શરૂ કરીએ. એક જ મિનિટ, આ પ્રેઝન્ટ રાઈટ. આઈ હોપ તમને રાઈટ. તમને મારું સ્ક્રીન દેખાઈ રહ્યો છે? હું છે ને આ પેલા ફૂલ એના પર નથી કરી રહી, કેમ કે પછી મારું આખું સ્ક્રીન ભરાઈ જશે. અને હજુ હું ફિગર આઉટ નથી કરતી, બીજા ડિવાઇસ નથી વાપરતી, એટલે હમણાં આટલું જ રાખું છું. આઈ હોપ દેટ્સ ઓકે. Thank you very much, Karsanbhai, for welcoming me and such warm words and such a humble person. એટલા સિનિયર ટીચર છે અને તેમ છતાં આટલા નમ્રતાથી મને મારું વેલકમ કરી રહ્યા છે. આઈ ફીલ વેરી ઓનર્ડ and privileged to be amongst all of you teachers. And જ્યારે પણ અમે મળ્યા છે, I have always told Karsanbhai કે કેમ કે મારા પ્રોફેશનની શરૂઆત જે મેં કરી, જે વનબંધુ કલ્યાણ યોજના ગવર્મેન્ટની છે, એમના જે આદિજાતિ ડિપાર્ટમેન્ટ નીચે
સ્કૂલ્સ આવે છે, આદર્શ નિવાસી શાળા, ઉત્તર બુનિયાદી શાળા, એ બધા, અને એકલવ્ય રેસિડેન્ટ EMRS. તો એમાં એ લોકોએ બહુ શરૂઆતમાં 2008ની સાલમાં ત્યારે એ લોકોએ સેટેલાઇટ્સ ને એની દ્વારા બધા ડીશે ઇન્સ્ટોલ કરીને ત્યાં ઇંગ્લિશ પ્રોગ્રામ એ લોકોને રિલે કરવાના હતા. અને ત્યારે જે આપણે બાયસેક કે છે, જે ગાંધીનગરમાં અત્યારે તો એના કંઈક 16થી વધારે સ્ટુડિયોઝ ચાલે છે, 24 કલાક ચાલે છે. એ બધામાં ત્યારે ખાલી 2 જ સ્ટુડિયો હતા. એન્ડ વી વોઝ વન ઓફ ધ ફર્સ્ટ ટીમ્સ કે અમે લોકો ત્યાં બધું શૂટ કરતા હતા અને ઓનલાઈન અને ફોન ઇન સેશન્સ ને એવું બધું કરતા હતા. અને એ સમયોમાં આપણે ગુજરાતના અરાઉન્ડ 17 ડિસ્ટ્રિક્ટ્સમાં અમે દર અઠવાડિયે, ત્યારે તો હું કંઈક વધારે 21 વર્ષની હતી ત્યારે અમે લોકો એ 17 ડિસ્ટ્રિક્ટમાં દર અઠવાડિયે 3 દિવસ અમે એક ડિસ્ટ્રિક્ટ લઈએ અને પછી ત્યાંની એક સ્કૂલમાં જઈએ. એટલે એવી રીતે ખૂબ બધું, બનાસકાંઠા, સાબરકાંઠા, પછી આપણું પંચમહાલ અને દક્ષિણના નર્મદા અને દેવગઢ બારિયા, બધા અલગ અલગ ડિસ્ટ્રિક્ટ્સમાં ફરેલા. અને ત્યારથી જે શિક્ષકો કામ કરે છે ને એમાં ઇંગ્લિશ માટે જે કામ કરે છે એના પ્રત્યે મને ખૂબ બધું માન છે. અને મને ખ્યાલ છે કે તમે કઈ કન્ડિશન્સમાં કામ કરો છો. એટલે એ વસ્તુ હંમેશા, ઇટ હેઝ બીન સમથિંગ દેટ્સ નેક્સ્ટ ટુ માય હાર્ટ. એન્ડ tasks and teaching of language is also something that I have always been passionate about. એવી રીતે આપણે હવે ભેગા મળ્યા છીએ ને આપણે આજે જે ટોપિક, અને ટોપિકને કેટલો સરસ ટાઇટલ મને લાગે છે સરે આપ્યું છે કે TBLT Demystified. And I'm always impressed by the way you give your articles, anything, give these titles. તમારા મેગેઝિનમાં પણ મેં જોયું છે, which is excellent work. મને હંમેશા બહુ ગમે છે. તો TBIT Demystified, ટાસ્ક બેઝડ લેંગ્વેજ ટીચિંગ ડીમિસ્ટિફાઈડ એટલે આપણે જે વસ્તુ કોઈક પ્રકારે ઇટ ઇઝ ઇન અ મિસ્ટ્રી, we do not know exactly what it is, but when we demystify it, at that time we uncover the truth about it. And બહુ શોર્ટમાં આપણે થોડુંક બાઇટ સાઇઝ જોવાના છે. જે મેં કર્યું છે એ કે આ પાવર પોઈન્ટ એ કરસનભાઈ પાસે છે અને he is free to share it with all of you. એમાં મેં આપણે છેલ્લા સ્લાઇડમાં અમુક બુક્સના ટાઇટલ્સ પણ આપ્યા છે. સો ઇફ યુ વોન્ટ ટુ ગો એન્ડ રીડ મોર, દરેક બુક છે એ ઇઝીલી ઓનલાઈન અવેલેબલ છે PDF, એટલે તમને મળી જશે ડાઉનલોડ કરીને અને તમે આમાં આ ટોપિક વિશે વધારે વાંચી શકશો. એટલે આજે આઈ જસ્ટ વોન્ટ ટુ ગીવ યુ અ વેરી શોર્ટ ટેસ્ટ of what TBLT, task based language teaching, is all about. આ બધા ફેસીસ તમે ટાઇટલ સ્લાઇડ પર જે જોઈ રહ્યા છો એ ELT ના, ઇંગ્લિશ લેંગ્વેજ ટીચિંગના અલગ અલગ સ્કોલર્સ છે. અને મને બહુ સરસ લાગ્યું. હું અહીંયા આવી ત્યારે સર બધી અલગ અલગ સ્લાઇડ્સ રોલ કરી રહ્યા હતા, બધા પઝલ્સ વાળી. એટલે આ એક પ્રકારની પઝલ જ તમારી માટે રહેશે કે બધાની ઇમેજ સર્ચ કરી અને તમે શોધી કાઢજો કે આમાં કોણ કોણ છે. આમાં NS પ્રભુઈ છે ને, આમાં ન્યુનનય છે ને, આમાં સ્કેહાનય છે, બધાય છે. તમે શોધી કાઢજો કે કોણ કોણ છે. ઓલરાઈટ, હવે યસ, નાઉ આઈ નો કે બધા જ 8:30 થયેલા છે. બહુ થોડોક આખો દિવસ પતી ગયો છે અને એનર્જી તો થોડીક એ હશે. પણ ખાલી એક પ્રશ્ન પૂછું. આપણે એવા શિપ પર હોઈએ જે સિંગ કરી રહ્યું હોય અને હવે આપણી પાસે એક જ ડબ્બો છે, વોટરપ્રૂફ તો છે પણ એમાં 20 કિલો જ આઈટમ આવી શકે છે, એનાથી વધારે આપણે ખેંચી શકતા નથી. અને બોટમાં, આપણા શિપમાં આટલી બધી વસ્તુઓ છે. તમને દેખાય છે એક્સ છે એ 8 કિલોનું, પાછું કમ્પ્યુટર છે 3.5 કિલોનું, યા પોર્ટેબલ CD પ્લેયર 4 કિલો, આવું બધું છે. તો એમાંથી તમને શું લાગે છે, વોટ વિલ યુ ટેક? ટાઈપ કરી શકો છો ચેટ બોક્સમાં, શું લઈ જશો? જો 20 કિલો જ આપણે લેવાનું છે. જોજો, આઈટમો તો બહુ બધી છે, 12 કિલો, 8 કિલો, 500 ગ્રામ, 3 કિલો, કેન્સ ઓફ ફૂડ છે. શું લાગે? ટાઈપ કરો ટેક્સ. રોપ, ઓકે, રોપ લઈ જશો. રોપ કેટલી? 6 કિલો તો થઈ ગયા. ચલો હું લખી કાઢું. રોપ આપણે હવે અહીંયા એડ કરવું પડશે ને, ઇન્સર્ટ ટેક્સ્ટ બોક્સ.
Thank you. ચાલો રોપ તો રોપ 6 kgs થઈ ગઈ. મેડિકલ કિટ. મેડિકલ કીટ કેટલા કિલો છે? કેટલા કિલો છે મેડિકલ કીટ? લેટ્સ સી. ઇઝ ધેર 2 kilos? ઓકે, 2 kilos. પછી કોઈ કે શું લખ્યું? હા, ફૂડ કીટ. હવે ફૂડ કીટમાં એવું છે કે એ જો ફૂડ કીટમાં કેન્સ ઓફ ફૂડ 500 grams ના છે. સો વોટ ડુ યુ થિંક હાઉ મેની શુડ વી ટેક? શું લાગે છે નંદન સરે ફૂડ કેન્સ લખ્યું છે, કેટલા 500 ગ્રામ ના ડબ્બા લેવા છે? નો, મેં ફૂડ કિટ નથી કીધું. તમે ફૂડ કીટ નહીં કીધું, કોણે કીધું ફૂડ કીટ? આપણે સ્મિતાબેન, હાઉ મેની કેન્સ ઓફ આપણે ફૂડ? આપણે બે તો ચા નો સામાન ના લઈ જાય, જમવાનું આપણે ન જોઈએ. That is true. We need chai. Saru, cans of food. How many should we take? It's 500 grams. પર ડે ના 1 kg પ્રમાણે ડે કેટલા છે એની પર ડિપેન્ડ છે. Oh, so what do you think? How many should we take? બટ હાઉ મેની ડેઝ? હવે એ તો we don't know. It's a sinking ship and we are reaching a king. એનું કોઈ ખબર નથી. આપણે આમ લગાવવું પડે અંદાજો. શું લાગે છે? How many kgs should we take? ઇફ 2 days તો 2 kgs. Okay, let's say 2 kgs. Then we have water bottles. Yes. Now what about water bottles? How Of many course. water bottles? Water bottles are 1.5 kg each. Oh my god, 1.5 kg. So how many water bottles should we take? Any suggestions? Water bottle કેટલા લેવા જોઈએ? 1.5. At least two. At least At two least, water at least bottles. two. Two જ ચાલશે? I did 2 or 3. 2 or 3 ના વોટર છે એટલે હવે તો પાણી તો બીજે ક્યાંય પીવાનું, ખાવાના વગર નહીં જવાય. પાણી વગર તો અઘરું પડે હે ને. It will be difficult to survive. Maybe But there are we have on options only. We have to choose what to include in only 8 kgs. So Oh, yes, that's right. we will not focus on our needs, but we will focus our on the. We will have to prioritize our things. Wow. Okay. Then I will give 3 kgs to you, ma'am. Is this Smita ma'am speaking? No, this is Pallavi ma'am. Pallavi. All right, Pallavi ma'am. So let's say 3 kgs. So now 6 plus 2, 8 plus 2, 10. And then plus 3, 13 kgs. We are at 13 kgs. What else? So now we have 7 kilos left. Nobody wants portable CD player? What about these packets of sugar, flour, rice? None of that? Then there is the shortwave radio. What about that? Don't we need something to contact? Waterproof sheets of fabric. Oh, sheets. Oh, waterproof sheets of fabric. Okay. How much do you think? At Should we least take this? two. So 6 kilos. That will take it to 6 kilos. Then we will have only 1 kilo left. What do the others think? X છે એ ટિપિકલ X છે કે એન્કર છે? I have no idea. Hey, mommy, is there any fruit of 1 kilo? No, wait. You don't have to take part. My daughter is taking part in the game. કેમ કે જો એન્કર હોય ને તો એન્કર લેવું પડે, X ની જરૂર નહીં. Oh, yeah, I know. But here, આપણે તો X જ કીધું છે. X તો 8 kilos, so we will have to then reduce. Okay. Now, any last 1 kilo is left. What else could we take? 1 kilo, so maybe food only we can take. Fire lighting kits. Fire We can lighting. take. True. Let's take 2 fire lighting kits, na? So now we will have 6 kgs of waterproof sheets. પાણીમાં વોટરપ્રૂફ શીટ ને શું કરવું છે? એના કરતા ચા ખાંડ કોફી એવું લઈ લ્યો ને. Okay, sir. Okay. So now, just a minute. Let me
So this, do all of you agree with these, or do we have any disagreement? Yes. Yes, yes, everyone agrees. Everyone agrees. Okay, okay. So we have a very adjusting group who wants to quickly reach the island, right? But the problem now is that if all of us even reach, like all of us reach, but we'll have no way to contact anyone because that shortwave radio is gone, right? Then this is also gone. There is cans of food are also few. Medical kit we have only one. But let's see, who knows, we might survive. Now, what is the point of this game? This is a very popular and a game that has been played over several years. Okay, and there are various versions of this game. And this game is part of what is called an opinion gap task. Okay, have you heard of this opinion gap task? No. Okay, so here we go. When we talk about, so let's demystify our task based language teaching. So, what is a task? A task that is something that you do to accomplish any objective. કોઈક purpose સાથે આપણે કંઈક કરીએ છીએ અને એમાં જ્યારે આપણે લેંગ્વેજ નાખીએ છીએ ત્યારે આપણે એ લેંગ્વેજ ટાસ્ક બને છે. ઓકે, so now if there is some task but you need to use language to complete that task, that is when it becomes a language task. And now when you are using such a language task to actually learn or teach a language, then it becomes what we called a pedagogical task. At a task, pedagogy, of course, all of you will have heard this word. Okay, pedagogical task is a language task that you are using for the person to learn the language. Okay, so કેમ person કોઈ task કરશે? ટાસ્ક કોઈ પર્સન ત્યારે જ કરશે જ્યારે કોઈક ગેપ હશે. નહીં તો આપણે કોઈને કહીએ કે બધા જ અહીંયા બેઠા છે અને હું કહું કે અત્યારે શું સમય થયો છે, તો શું સમય એટલે અત્યારે રાત પડી છે કરશનભાઈ, તો કરશનભાઈ થશે કે ભાઈ આ બેનને શું તકલીફ છે, અત્યારે એમને દિવસમાં કઈ બરાબર કામ નહીં કર્યું લાગતું કે હવે આવા પ્રશ્નો પૂછે છે. What is the point of that question? પૂછવાનું કે what is it, like is it a night time right now? There is no point of that question. In the same way, આપણા language classroom માં પણ there is no point. There are many things that we do like that, isn't it? I'm sure you can think of quite a few. Sometimes we are asked to do such things na કે ના આને કરવાનો શું મુદ્દો છે, કોઈ મુદ્દો જ નથી, કરો તાર. But language classroom માં આપણે એવું નહીં કરતા. When we talk of a language task is successful when it addresses a gap in the learner. Okay, હવે આ ગેપ જે છે એ ત્રણ પ્રકારના છે. આ કોણે કીધું છે? NS પ્રભુ. NS પ્રભુ એ એવા એક સ્કોલર રહ્યા જેમણે ભારતમાંથી જે આ TBLT આપણે કહીએ છીએ ને, ટાસ્ક બેઝ લેંગ્વેજ ટીચિંગ, he was one of those scholars who was one of the pioneering people to try out this method in the Bangalore project. Bangalore project નામે એક આખું બહુ સક્સેસફુલ પ્રોજેક્ટ એમણે ચલાવ્યો અને એમાં એમણે એવું કરી બતાવ્યું કે you can actually get learners to produce language even very early. જો તમે આખી જ ટીચિંગને ટાસ્કની આજુબાજુ તમે ડિઝાઇન કરો. ટાસ્ક આવું ટાસ્ક, એ ટાસ્ક જે છે એ ત્રણ પ્રકારના ગેપને એડ્રેસ કરે. તો પહેલો જે ગેપ છે ઇન્ફોર્મેશન ગેપ. હવે આ ગેપ ઇન્ફોર્મેશન ગેપ સેલ્ફ એક્સપ્લેનેટરી, આપણી પાસે કોઈ ઇન્ફોર્મેશન જે નથી. રાઈટ, જે બેંગ્લોર પ્રોજેક્ટનો હતો એમાં એક બહુ જ સિમ્પલ ટાસ્ક હતો કે પેર વર્ક કરાવે, સામ સામે ટાઈમ ટેબલ આપે છે, સામેના એકની પાસે જે ઇન્ફોર્મેશન છે બીજા પાસે છે અને એણે પોતાનું ટાઈમ ટેબલ ફિનિશ કરવાનું, કમ્પ્લીટ કરવાનું. પણ સામેના ટાઈમ ટેબલને જોયા વગર, એટલે they have to ask questions to their friend and they have to fill in their time table.
Okay, so ask each other and complete the timetable. કોઈક ઇન્ફોર્મેશન નથી એ મેળવવા માટે નાઉ યુ હેવ ટુ આસ્ક અ ક્વેશ્ચન. અને આવા ટાસ્કમાં સપોર્ટ આપણે શું આપીએ છીએ, આપણે એમને જે ક્વેશ્ચન પૂછવાનું છે એ શીખવાડી દઈએ છીએ કે આસ્ક યોર ફ્રેન્ડ ધીસ. ઓકે, તો ટાઈમ ટેબલમાં આપણે કયો ક્વેશ્ચન પૂછવાનો છે એ આપણે શીખવાડી દઈએ છીએ અને પ્રેક્ટિસ કરાવીએ છીએ, ધેન દે આસ્ક ધેર ફ્રેન્ડ. એટલે આ થયું ઇન્ફોર્મેશન ગેપ. બીજો પ્રકારનો ગેપ હોય છે એ છે રીઝનિંગ ગેપ. હવે ઇન્ફોર્મેશન ગેપ એ સૌથી સિમ્પલ છે, સૌથી પ્રાઇમરી લેવલ. એની ઉપર જાય છે રીઝનિંગ ગેપ. હવે આમાં જ્યારે વેન વી યુઝ ધ વર્ડ રીઝનિંગ, રીઝનિંગ ઇઝ નોટ અબાઉટ ગીવ રીઝન્સ, કોઝ ઇફેક્ટની વાત નથી. રીઝનિંગ ઇઝ રીઝનિંગ મીન્સ થિંકિંગ ઓવર હિયર, કે જે આન્સર મેળવવા માટે મારે થોડું મેન્ટલ પ્રોસેસિંગ કરવું પડશે. સો અહીંયા જેમ એક્ઝામ્પલ આપ્યું છે કે if we tell them that okay now look at your timetable and now tell me who takes the maximum classes. So now you cannot just look and find out. Now you will have to do some mental processing, you will have to count the number of classes and then you will have to write. Okay, so then you will have to say that so and so takes the maximum number of classes. Okay, હવે એ વસ્તુ શું થઈ કે ટાસ્ક કમ્પ્લીટ કરવા માટે યુ આર રિઝોર્ટિંગ ટુ સમ મેન્ટલ પ્રોસેસિંગ. સીધું જોઈને કોપી પેસ્ટ નહીં થઈ શકે. So that is the second kind of gap. First gap was information gap. Second was reasoning gap. And the third kind of gap that a pedagogical task can address is an opinion gap. હવે આ જે ગેપ છે એ સૌથી ઉપરના લેવલનો ગેપ છે. એટલે જે એડવાન્સ લર્નર છે, ઓકે, જેને ઇન્ફોર્મેશનને એ કરી શકે છે, રીઝનિંગ કરી શકે છે, એની ઉપર આવે છે, કોમ્પ્લેક્સિટીમાં આ સૌથી ઉપર છે, એ છે ઓપિનિયન ગેપ. ઓપિનિયન ગેપમાં હવે શું કરવાનું છે, ઇન્ફોર્મેશન તમારી પાસે છે, તમે એનું મેન્ટલ પ્રોસેસિંગ કરી લીધું છે, નાઉ યુ હેવ ટુ ડિવેલપ an opinion on this and you should be able to give the reason. તો જેમ આપણે ટાસ્ક કર્યું at that time we decided. Now suppose in this task, આ ટાસ્ક ક્લાસમાં કઈ રીતે આપણે કરીએ છીએ, તો ટાસ્કમાં આપણે શું કરીએ છીએ કે ગ્રુપ્સમાં બધાને ડિવાઈડ કરીએ છીએ અને પછી એ લોકોને 15 મિનિટ્સ 10 મિનિટ we give, then we ask them to present in front of the class કે એ લોકો કઈ આઈટમ લઈ જાય અને કેમ લઈ જાય. અને પછીથી સામ સામે ચર્ચા થાય, because each group has a list and then ultimately the class has to decide કે કોનું લિસ્ટ બેસ્ટ લિસ્ટ છે. And all the conversation, the rule is, conversation નો રૂલ ખાલી એ છે કે you have to speak in English. એટલે આ જે ગેપ છે એ સૌથી ઉપરના લેવલ આવે છે, ત્યાં તમારે એક આર્ગ્યુમેન્ટ કરવાનું છે, તમારે એક પોતાનો સ્ટેન્સ આપવાનું છે, પણ તમારે પોતાનો ઓપિનિયન ક્રિએટ કરવાનો છે કે આ કયું છે. તો જેમ કે અહીંયા મેં એક્ઝામ્પલ મૂક્યું છે કે હવે આપણે ટાઈમ ટેબલમાં ઇન્ફોર્મેશન ભરી દીધી, આપણે કીધું કોણ મેક્સિમમ ક્લાસ લે છે. હવે આપણે કહીએ છીએ, સપોઝ આપણે બધા ટીચરોનું ટાઈમ ટેબલ ટીચર્સનું હોય તો કે કન્સલ્ટ ધ ટાઈમ ટેબલ એન્ડ રિસ્પોન્ડ ટુ ધ ક્વેશ્ચન, ઇઝ ધ વર્કલોડ ડિસ્ટ્રીબ્યુશન ઓફ ટીચર્સ જસ્ટિફાઈડ, કે કયા ટીચરને કેટલું આપ્યું છે. તો ત્યારે નાવ યુ હેવ ટુ ડિસાઇડ કે ભાઈ આ ટીચરને આટલું છે, આ ટીચરને આટલું છે, લેટ્સ સી who has how much, is this justified, why does this teacher have this much, why does this teacher not have this much. Then we will ask ourselves these questions. અને કોઈ પણ લેંગ્વેજ પ્રોડ્યુસ કરવા માટે આપણી અંદર ઇન્ડિપેન્ડન્ટ થોટ આવવો જરૂરી છે. જો આપણે વિચારતા નથી, એમના એમ આપણે કંઈક રેપિટિશન કરીએ છીએ તો એ લેંગ્વેજ બહુ આગળ સુધી નથી જઈ શકતી, આપણે ઇન્ડિપેન્ડન્ટ સ્પીકર નથી બની શકતા. આઈ એમ શ્યોર તમને એક આપણો જે ઇસ્યુ છે એ ખ્યાલ હશે જ કે આપણે બહુ બધી વાર એવું થાય છે કે આપણે ગ્રામરની એક્સરસાઇઝ કરવામાં સારા હોઈએ છીએ. આપણા વિદ્યાર્થીમાં તમે જોતા હશો કે ગ્રામરની એક્સરસાઇઝ કરી દે, fill in the blanks તરત ભરી દે, ક્વેશ્ચનના આન્સર પાછું લખી દે, પણ જો તમે એક પણ પ્રશ્ન એને પૂછો છો કે એની એક વાક્ય કહો છો કે તમે આ લખી કાઢ, તો એ નહીં લખી. જે પોતે ઇન્ડિપેન્ડન્ટલી લખવાનું હોય ને એ નહીં કરે. અને એ ધેટ ઇઝ વેર આર સ્ટુડન્ટ્સ લેક. એ લોકો આપણે કીધેલું રિપીટ કરી દે છે, પણ when it comes to their own independent product, ક્રિએટિવલી પોતે જે લેંગ્વેજ એમની અંદર છે જ, હવે એ લેંગ્વેજને એમને રીઅરેન્જ કરી
અને પોતાની રીતે જો મૂકવાની આવી તો પછી એ લોકોની ગાડી થોડી થોડી આમ હલવા લાગે છે. તો what happens is that જ્યારે આપણે ક્લાસમાં હવે આપણી જે ટેક્સ્ટબુક જેવી રીતે ચેન્જ થઈ છે, આપણે ટાસ્ક કરવાના આવે છે, આપણે એક્ટિવિટીઝ કરવાની આવે છે, તો તમે એ એક્ટિવિટીઝમાં આ વસ્તુ શોધી શકો કે શું મારું જે ટાસ્ક છે એમાં કયો ગેપ એડ્રેસ થયો છે. ઇઝ ધેર અ ગેપ બીંગ એડ્રેસ્ડ? જો હું કોઈ ટાસ્ક કરી રહી છું ક્લાસમાં, તો હું કયા ગેપને એડ્રેસ કરી રહી છું? ઇઝ માય ટાસ્ક meaningful? And this takes us to these 7 principles of TBLT. આ થોડા નાના નાનામાં બધા છે, આઈ અન્ડરસ્ટેન્ડ, હું તમને કહી દઈશ, એક એક વર્ડ્સ જ છે. ઓલરાઈટ, હવે આ 7 પ્રિન્સિપલ છે, આટલા બધા 7 મારે આમ તમારા પર બોમ્બાર્ડ નથી કરવા, એટલે આમાંનો એક જે છે આ ઇન્ટિગ્રેશન અહીંયા લખેલું છે, જો એને મોટો કરી દઉં તો કંઈક બેટર થાય. અમે લોકો ઝૂમ કરી શકશું સ્લાઇડ? કરી શકો છો? હા, હું તો ઝૂમ કરેલી છે. બસ બસ, તો ભાઈ કરો કરો, ઝૂમ કરો, ચાલ. પરફેક્ટ, થેન્ક યુ સર. આમાં તમે વચ્ચે જોશો કે ઇન્ટિગ્રેશન લખ્યું છે. હવે ઇન્ટિગ્રેશન જે છે એ ઇન્ટિગ્રેશન એકલું નથી, પણ તમે હું ટેક્સ્ટ બોક્સમાં લખી કાઢું છું, આપણા ચેટ બોક્સમાં. ઇટ ઇઝ integration of form, function and meaning. How many of us have heard of this integration of form, function and meaning? Have you heard of this being talked about? You can just raise your hand if you have heard. Okay. So I'm taking it કે તમે નથી સાંભળ્યું. અચ્છા, એક હા, ઓકે, રાકેશ સરે સાંભળ્યું, of course. Okay, thank you sir. So sir, can you tell me, I mean, are you okay with that? Would you like to say something? What is it that you understand by this integration of form, function and meaning? શું રાકેશ સર ઈચ્છા કરી થોડું બોલવાની? ના ઈચ્છા કોઈ વાંધો નથી. માઇક બંધ છે, બરાબર, મે બી માઇક. અરે ઓકે સર, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં સર, જોયું. માઇક ચાલુ થાય છે, કરું ચાલુ જ છે માઇક એમ. પણ મને લાગે છે અવાજ નથી આવતો. But we can't hear. That's it. Oh, it's okay. No problem, Rakesh bhai. So good, we have heard of this. Now, what it is integration of form, function and meaning. So whenever we are doing any task in class, whenever we have any activity, any exercise, કોઈ પણ વસ્તુ તમે કરી રહ્યા છો, then there are this integration. એટલે we come together, but coming together of what? For any language component, what is the form of this component? That is clarified for our student. Then how is this component used? That is its function, form, function, અને પછી આ બેવને મળાવીને એમાંથી મીનિંગ કઈ રીતે ક્રિએટ થાય છે. એટલે કેવું કે વી નો કે જો કન્ટિન્યુઅસ આપણને યુઝ કરવું છે અત્યારે છે, તો આપણે ઇઝ એમ આર પ્લસ આઈએનજી એ ફોર્મેટ આપણને ખબર છે. આપણને એ ખબર છે કે એ કઈ વાત માટે આપણે એને વર્ડ તરીકે યુઝ કરીએ છીએ. હવે આ બે વસ્તુ તો આપણે અલગ અલગ રીતે કોઈક ને કોઈક રીતે ક્લેરિફાઈ કરતા હોઈએ છીએ, કદાચ થિયોરેટિકલી કરતા હોય પણ કરતા હોઈએ છીએ. આમાં રહી જાય છે પેલું ત્રીજું, which is integration of form, function and meaning. જે મીનિંગફુલ એન્ગેજમેન્ટ છે ને, એ આપણા ટાસ્કમાં સમવેર આપણે ખૂબ મહેનતથી ફોર્મ ને ફંક્શનની આપણે સ્ટુડન્ટ્સને પ્રેક્ટિસ કરાવીએ છીએ,
પણ એ જે બે વસ્તુ છે કે ચલો આ શબ્દને આવી રીતે ઉપયોગ થાય છે, આવા ફોર્મમાં ઉપયોગ થાય છે, પણ પછીથી એને જે ઉપયોગ કરવાનો છે એ જે સ્ટેજ છે એ આપણો મિસ થઈ જાય છે. અને એને કારણે વિદ્યાર્થી એ જે એક સ્ટેપ ફોરવર્ડ લઈને એને પ્રોડક્શન તરફ જવાનું હોય કે when they begin to use the language independently, see even if it is a very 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 small, બહુ જ નાની રીત હોય. એક તમને હું એક્ઝામ્પલ આપું કે અમે લોકો જ્યારે આ ફોન ઇન સેશન કરતા હતા અને ત્યારે એવું થાય કે અમે નવા નવા કરતા હતા તો અમે કંઈક પ્રશ્ન પૂછીએ વિદ્યાર્થીને અને પછી અમે થોડીક રાહ જોઈએ, પછી વિદ્યાર્થી કંઈક બહુ બોલે નહીં તો પછી અમે પાછું કંઈક બીજી વાત કરવા લાગીએ, એવું થાય. હવે અમારા એક મેમ હતા તો એ અમારા બધા જ જે આ ફોન ઇન કરે ને એ રેકોર્ડ થાય એટલે એ પછી સાંભળે અને પછી અમને ફીડબેક આપે. તો એમણે મને કીધું કે તું બહુ જ બોલ્યા કરે છે, તું રાહ જો. મેં કીધું પણ મેમ એ કઈ ફોન પર ના બોલે, અમે લાઈવ હોઈએ, બધા જોઈ રહ્યા છે, તો હું ચૂપ બેસી રહું તો કેવું થાય? તો કે ના એ બોલશે, તું બસ વેટ કર, તું વેટ કર. પછી મેં કીધું પણ મેમ એ કે નહીં, એ એક શબ્દ બોલશે તો એ એની માટે બહુ મોટું છે અને એ આપણી માટે પણ બહુ જ મોટું છે. એટલે પછી શું છે, એમણે મને એવું કીધું કે તારે એક આ પ્રશ્ન છે ને તું પૂછજે અને તું બોલતી જ નહીં, સેજ પણ બોલ, એ ના બોલે, તું બોલતી નહીં. મને તો એ વખતે I felt very awkward, but then I said okay ma'am has said this so I have to do this, so then I did that. અને I experienced this કે મેં જ્યારે ખરેખર રાહ જોઈ, it took quite a while but they spoke up. પણ એ સ્પીકિંગમાં કેટલું આવ્યું? બે જ વર્ડ્સ આવે, બે વર્ડ્સ બોલે, પણ બે વર્ડને આપણે વેરી ગુડ કહીએ છીએ બીકોઝ એ જે વિદ્યાર્થી છે એને એકચ્યુઅલી એના માઇન્ડમાં એને કેટલો કોમ્પ્લેક્સ પ્રોસેસ આખો કર્યો છે કે their mind has processed what form of the word has to be used, where it has to be used, in what way, and now જ્યારે એમણે એક્ઝેક્ટલી વાપરવાનું મિનિંગફુલ બહુ જ મહત્વ. આપણે ક્લાસમાં we are doing, sometimes we started maybe આ વિદ્યાર્થીઓ શું કરવાના છે, એમને હું કઈ રીતે આ બધું ભણાવું, આટલું બધું કર્યું છે પણ કઈ થઈ નથી. એમાં we have to always think of baby steps where basic principles are meaningfully engaging with your life. આપણું વિદ્યાર્થી એની બોલ્યું મેં સાંભળ્યું છે, એકચ્યુઅલી સાંભળ્યું, એકચ્યુઅલી લિસનિંગ કર્યું છે. એકચ્યુઅલી ક્યારે કર્યું? જ્યારે આપણે એવો ટાસ્ક કર્યો હતો. હમણાં એક મારા વિદ્યાર્થીઓ આ પ્રોજેક્ટ પર મળવા જાય છે તો એવું થયું એમને કે એક ક્લાસમાં ગયા વિદ્યાર્થીઓ મારા બધું જ આવડે છે પછી કલમના અમને બહુ લો લેવલ સ્ટુડન્ટ વાંધો નહીં, એમને કહો કે એ સ્ટોરી છે આમ સારું મેં when we are reading તમને બરાબર સ્ટોરી સામે થઈ જાય તો એમને અનફેમિલિયર સ્ટોરી મિનિંગફુલી રેડ તો જ એમને સ્ટોરી ખબર છે, રાઈટ? તમને વધારે કરવું તમે પછી એમને સેન્ટેન્સ આપી આગળ પાછળ કરાવી જનરલ સેન્ટેન્સીસ તમે સ્ટોરી જોઈ કરાવી દેજો તો પણ તમને ખ્યાલ આવશે, પણ ક્લાસ તરીકે એમાં શું થયું કે વિદ્યાર્થીઓને પણ એ ખ્યાલ આવ્યો કે ના એવું નથી કે આ સ્ટુડન્ટ ઘણી જ નથી હોતું, રાઈટ? એ લોકો સમજે છે પણ એ લોકો આ બીજું પ્રોડક્શન સુધી નથી જોયું. એમાં શું થયું કે ક્લાસ લેંગ્વેજ આપણે આ અલગ અલગ જે વાતો છે, અલગ અલગ વિદ્યાર્થીની અંદરના સ્ટેજ છે એને સમજી શકે. અને આપણે જ્યારે આ પ્રિન્સિપલ ફોલો કરીએ તો આપણે મિનિંગ સુધી પહોંચીએ. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આ બધા ગેપનું વાત છે કે બધી જ વાત આ જ છે તું આપણે મિનિંગ સુધી પહોંચીએ, મિનિંગફુલ એન્ગેજમેન્ટ થયું છે. હું મારો વિદ્યાર્થી ક્લાસમાં ઇંગ્લિશમાં બોલ્યો or did my student did they listen to English? Actually, they listened.
Or did they write? Or did they read? જો આમાંનું કંઈ પણ they have done, then it is a successful class. Whatever એ તમને મોટું લાગે નાનું લાગે, some days big victory હશે, some days small victory હશે, but if our students meaningfully engage with English in class, it is a successful class, and it is a task that is meaningfully applying task based language teaching. આપણા task નો main motive આ રાખો, બીજું કોઈ પ્રિન્સિપલ ફોલો થાય ના થાય, મીનિંગફુલ એન્ગેજમેન્ટ આપણે કરાવીશું અને આ ઇન્ટિગ્રેશન ના આખા સાયકલને આપણે ફિનિશ કરી શકીશું, તો ઇટ ઇઝ ગોઈંગ ટુ બી અ સક્સેસફુલ ક્લાસ. હવે આજે આપણું પાવર પોઈન્ટ છે એમાં મેં અલગ અલગ વસ્તુ એટલે આ 7 પ્રિન્સિપલ્સમાં એક્ટિવ લર્નિંગ, રિસાયકલિંગ, રિપ્રોડક્શન ટુ ક્રિએશન, સ્કેફોલ્ડિંગ, રિફ્લેક્શન આવે છે. મેં છેક છેલ્લે જે બુક છે આમાં ડેવિડ ન્યુનન ટાસ્ક બેઝ લેંગ્વેજ ટીચિંગ, એમાં બધા જ પ્રિન્સિપલ્સનું ડિસ્કશન છે, ડિસ્ક્રિપ્શન છે અને બીજી એડિશનલ બહુ બધી વાતો છે. તમને ઇન્ટરેસ્ટ હોય તો તમે એનું PDF ડાઉનલોડ કરી દેજો. અને આ જે NS પ્રભુનું સેકન્ડ લેંગ્વેજ પેડોગોજી છે એમાં પણ તમને બેંગ્લોર પ્રોજેક્ટની આ ગેપ્સ રિલેટેડ બધું ઇન્ફોર્મેશન મળશે. અને બીજી જે આ બુક છે બ્રાયન ટોમલિન્સનની મટીરિયલ્સ ડેવલપમેન્ટ ઇન લેંગ્વેજ ટીચિંગ, આ છે એ તમને થોડુંક વધારે ડીપર, તમને જો વધારે એક ડીપલી થોડું વધારે કોમ્પ્લેક્સ રીડિંગ તરફ જવું હોય તો આમાં એવા રિસર્ચ આર્ટિકલ્સ છે. અને આના ઇન્ટ્રોડક્શનમાં બહુ જ સરસ આમના 16 પ્રિન્સિપલ્સ છે કોઈ પણ મટીરિયલને લગતા. એના વિશે પણ તમને જો વધારે જાણવું હોય તો આ એક સારી બુક છે. ઇન કેસ તમને આ મટીરિયલ્સ ડેવલપમેન્ટ ના મળતી હોય તો યુ કેન ઓલવેઝ કોન્ટેક્ટ મી. I'll try and send its PDF to you. રાઈટ, આઈ એમ શ્યોર મળી જ જશે. સ્કેહાના બીજા એક છે સ્કોલર, એમના કેરેક્ટરિસ્ટિક્સ છે. આ બધું તો યુ કેન ઓલવેઝ ગો થ્રુ. બટ આઈ વુડ લાઈક ટુ end with is this, that always make sure કે આપણા પર્ટિક્યુલર્સમાં કદાચ 5 ડિટેલ રહી જાય, but at the end of the day if our classroom is a classroom where we create the space for meaningful engagement with English, where we are engaging with English meaningfully, our students are engaging with English meaningfully, then we are running a successful English language class, right? Thank you very much. Thank you, ma'am. Thank you so much. Thank you. Thank you. Thank you. નમસ્કાર. લિંગવા ઓડિસી ગ્રુપ તરફથી એના મેમને ખૂબ ખૂબ આભાર કે આપના બીજી શેડ્યુલમાં આપણે ટાઈમ નીકાળ્યો, કારણ કે આપ બપોરે 3 થી 5 પણ બિઝી હતા એ મને ખબર છે. એમાં હું જોઈન થયો હતો ELT અને ઇંગ્લિશ લેંગ્વેજ ટીચિંગ વિશે આપણે વાત કરતા ત્યારે હર્ષલભાઈ મને લિંક મોકલી તો હું એમાં જોઈન હતો. અને સર્વે મિત્રોને પણ ખૂબ ખૂબ આભાર કે આપ ખૂબ શોર્ટ નોટિસમાં અમારી સાથે જોડાયા અને આપણો કિંમતી સમય આપ્યો. મિત્રો, એક બે વાત બીજી કરવી છે કે આપણે લિંગવા ઓડિસી ગ્રુપ દ્વારા એક મેગઝીન પણ આપણે ઇસ્યુ કરીએ છીએ ક્વાર્ટરલી. એમાં આપના જેવા જ મિત્રોનું આર્ટિકલ્સ આપણે છાપીએ છીએ, અંદર પબ્લિશ કરીએ છીએ. તો આપના તરફથી આર્ટિકલ્સ પણ અમે આવકારીએ છીએ. અને બીજું આપને જે લિંક મોકલી છે અમે ગ્રુપમાં જોઈન થવા માટેની, હા, મીટિંગની, એમાં નીચે અમારી ચેનલની લિંક મોકલી છે. એમાં પણ આપ જોઈન થશો, જેથી આવનારી આ સમયમાં આવા જેવા અલગ પ્રોગ્રામ કરીએ અમે તો આપને કોમ્યુનિકેટ કરી શકાય. મેમ, આપની વાત સાંભળી, હમણાં ELT વિશે વાત ડિટેલમાં થોડી જાણી. બાળકો ખૂબ ઉત્સાહી હતા. એમાં ઘણા પ્રોફેસર પણ જોડાયેલા હતા, લેક્ચરર્સ પણ હતા. મેં એમનું કન્વર્સેશન પણ સાંભળ્યું. આપની ખૂબ સરસ માહિતી આપી રહ્યા હતા, એટલે મને પણ મજા આવી. ઘણું જાણવા મળી, એમાંથી ઘણું જાણવા મળ્યું કે જે આપ બીજી એક્ઝામની જે વાત કરી રહ્યા હતા એના વિશે કદાચ આજે જ મને માહિતી મળી. ELT વિશે ખબર હતી આપણને, એટલે આપનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.
થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ બધાને, થેન્ક યુ. ચલો આવજો, ગુડ નાઇટ. ગુડ નાઇટ. ગુડ નાઇટ. ગુડ નાઇટ.